મિત્રો ફરી ગેસનો બાટલો છે તે મોંઘો થયો છે। અધધ ભાવ વધારો છે તે કરવામાં આવ્યો છે। છેલ્લા 15 દિવસમાં બીજી વખત ગેસના બાટલાની અંદર ભાવ વધારો છે તે થયો છે। નવો ભાવ શું છે? આજથી જ નવો ભાવ છે તે લાગુ થઈ ગયો છે। હવે કેટલા રૂપિયાની અંદર તમને બાટલો મળશે, કેટલો વધારો કરવામાં આવ્યો છે, જેવી તમામ માહિતી છે તે તમને આજના વિડીયોમાં મળશે। તો થોડો ટાઈમ કાઢી આજનો વિડીયો છે તેને ખાસ તમે અંત સુધી જોજો। સપ્ટેમ્બર મહિનાના પહેલા દિવસે સામાન્ય જનતાને મોટો આંચકો છે તે લાગ્યો છે। સરકારી ઓઇલ કંપનીઓએ ફરી એકવાર ઘરેલું રાંધણ ગેસ સિલિન્ડરની અંદર ભાવ વધારો છે તે કર્યો છે। 15 દિવસ પહેલા જ ₹25નો ભાવ વધારો છે તે કરવામાં આવેલો હતો। 18 ઓગસ્ટની આસપાસ 25 રૂપિયાનો ભાવ વધારો છે તે કરવામાં આવ્યો હતો અને વધુ બીજો વધારો કરતા સામાન્ય જનતાને ડબલ ભાવ વધારાનો બોજ છે તે હવે પડશે। દર મહિનાની 1લી તારીખે ગેસ સિલિન્ડરના નવા ભાવ છે તે જાહેર કરવામાં આવે છે। ઓગસ્ટ મહિનાની અંદર મહિનાની વચ્ચે જ 18 ઓગસ્ટની આસપાસ ₹25નો ભાવ વધારો છે તે કરેલ હતો અને ફરી પાછો 1 સપ્ટેમ્બરે સબસિડી વગરના 14.2 કિલોગ્રામ ગેસ સિલિન્ડરની કિંમતની અંદર ₹25નો વધારો છે તે કર્યો છે। બીજી તરફ 19 કિલોનો કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે તેની અંદર ₹75નો વધારો છે તે ઝીકાયો છે। ગેસ સિલિન્ડરના ભાવ છે તે અત્યાર સુધી 866.50 ગેસ સિલિન્ડરના ભાવ હતા, તેમાં ₹25નો વધારો કરતા નવો ભાવ છે તે 891.50નો ભાવ છે તે થઈ ગયો છે। આમ ગેસ સિલિન્ડરની અંદર 15 દિવસમાં જ ₹50નો વધારો છે તે કરવામાં આવ્યો છે અને આ વર્ષે જોઈએ તો છેલ્લા 1 વર્ષની અંદર રાંધણ ગેસ સિલિન્ડરના ભાવની અંદર ₹191 છે તે વધારો થયો છે। ₹191 છે રાંધણ ગેસ છે તે છેલ્લા 1 વર્ષની અંદર મોંઘો છે તે થયો છે। તો મિત્રો હવે ગેસના બાટલાનો ભાવ છે તે ₹891 છે તે થઈ ગયો છે।